गुड मॉर्निंग विद्यार्थी मित्रों, प्रकरण सात गुप्त युग अने अन्य शासकों पेज नंबर 38 जेमा जोईए छे आपणे गुप्त युग में विज्ञाननी स्थिति। महान वैज्ञानिकों में आर्यभट्ट अने वराहमिहिर आ समय में थया। आर्यभट्टे शून्य अने दशांश पद्धतिनी शोध करी। वराहमिहिरे बृहद संहिता नामनो खगोलशास्त्र ने लगत महत्वपूर्ण ग्रंथ लख्यो। वाग्भट्टे आयुर्वेद क्षेत्रे अष्टांग हृदय संहिता नामनो महान ग्रंथ लख्यो। आ काळे मनुष्यो अने प्राणियों माटे वैदिक शास्त्र विकस्यु हतुं। हाथी घोड़ानी दवाओ पण शोधाई हती। रसायणशास्त्रनो पण खासो विकास थयो हतो अने तेनुं सर्वश्रेष्ठ उदाहरण दिल्ली पासे आवेलो मेहरोलीनो लोह स्तंभ छे, जेने हजु सुधी काट लाग्यो नथी। महान सम्राट हर्षवर्धन विषे जोईए। गुप्तयुग पछी प्राचीन भारतना महत्वपूर्ण राज्यों में हर्षवर्धननुं राज्य महान गणाय छे। तेओ थाणेश्वरना पुष्यभूति वंशना हता। प्रभाकरवर्धनना पुत्र राज्यवर्धन अने हर्षवर्धन हता, ज्यारे तेमने पुत्रनुं नाम राज्यश्री हतुं। राज्यश्रीना लग्न कनोजना राजा ध्रुववर्माने साथे करवामां आव्या हता। गौरराज बी शशांक अने मालवराजे राज्यश्रीनुं अपहरण करी राज्य उपर आक्रमण करता मोटी कटोकटी ऊभी थई अने तेना परिणामे राज्यवर्धननुं मृत्यु राज्यश्रीने बचाववा जता थयुं। આવી કટોકટી ભરી પરિસ્થિતિમાં ઈસવીસન 606માં સમ્રાટ હર્ષે રાજ્યારોહણ કર્યું। તેમણે રાજ્યશ્રીને બચાવ્યા, એટલું જ નહીં રાજ્યશ્રીનું રાજ્ય કનોજ અને થાણેશ્વર એમ બંને રાજ્યો ઉપર પોતાનું યોગ્ય શાસન શરૂ કર્યું। હર્ષવર્ધન પ્રાચીન ભારતના છેલ્લા મહાન સમ્રાટ હતા। તેમણે મગધ, ઓડિશા, સારસ્વત, ગોર, મિથિલા સુધી આ બધા રાજ્યોમાં પોતાનું સામ્રાજ્ય ધીરે ધીરે ફેલાવ્યું હતું। તેના સમકાલીન રાજ્યોમાં વલ્લભીના મૈત્રક રાજા ધ્રુવસેન તેના જમાઈ હતા। દખ્ખણમાં પુલિકેશ બીજો સૌથી શક્તિશાળી રાજા હતો। હર્ષવર્ધન અને પુલિકેશ વચ્ચે થયેલા નર્મદાના યુદ્ધમાં સમ્રાટ હર્ષનો પરાજય થયો। હર્ષ મોટાભાગે નર્મદાથી ઉત્તરના શક્તિશાળી રાજા ગણાતા હતા। સમ્રાટ હર્ષનું સંસ્કૃતિ પ્રદાન પણ ખૂબ જ અગત્યનું હતું। તેના સમયમાં મહાન ચીની યાત્રી હુ એન સ્વાન ભારત આવ્યા હતા, તેમના રાજદરબારમાં રહ્યા હતા। હર્ષ શૈવભક્ત હતા અને પછીથી બૌદ્ધ ધર્મના મહાન અનુયાયી બન્યા। તેમણે કનોજમાં યુએન સ્વાનના અધ્યક્ષપદે એક ધર્મ પરિષદનું આયોજન કર્યું। બુદ્ધની પ્રતિમાને હાથીની અંબાડી ઉપર મૂકી તેની પૂજા કરાવી સ્થાપિત કરી હતી। મહાયાન અને હીનયાન સંપ્રદાયો વિશે આ પરિષદમાં ગોષ્ઠી યોજાઈ હતી। સમ્રાટ હર્ષ સાહિત્ય, કલા અને વિદ્યા પ્રત્યે અનુરાગ રાખતો હતો। તેના દરબારમાં મહાન કવિ બાણભટ્ટ સંકળાયેલા હતા, જેમણે હર્ષચરિત અને કાદંબરી જેવા સંસ્કૃત સાહિત્યના મહાન પુસ્તકો લખ્યા। મયુરભટ્ટ અને કવિ જયસેન પણ હર્ષના સમયના મહાન કવિઓ હતા। સમ્રાટ હર્ષે પોતે પણ ઉચ્ચ કોટિના સાહિત્યકાર હતા। તેમણે પ્રિયદર્શિકા અને રત્નાવલી નામના બે નાટકોની રચના કરી હતી। સાથે સાથે ભગવાન બુદ્ધની જાતક કથાઓ ઉપરથી નાગાનંદ નામનું વિશિષ્ટ નાટક પણ તેમણે લખ્યું હતું। હર્ષ અન્ય દેશો સાથે પણ મૈત્રી સંબંધ ધરાવતા હતા। તેણે પોતાના દૂત મંડળને ચીનમાં મોકલ્યા હતા। તે જ રીતે ચીનથી ભારતમાં ચીનના દૂત મંડળે મુલાકાત પણ લીધી અને આ દ્રષ્ટિએ સમ્રાટ હર્ષ એક ઉચ્ચ કોટિના શાસક, વિજેતા, વહીવટીકર્તા અને સાહિત્યકાર હતા। તેમણે નાલંદા વિદ્યાપીઠને નિભાવવા માટે 100 ગામ ભેટમાં આપ્યા હતા।